નયન શું છે નયન કઈ ગયા નયન બોલ ને બકા હું શું બોલું હું તો દાદા બોલું છું કે દાદા કરું છું એવું છે પછી શું થયું નયન પછી ઓ બાપા એટલું બધું થયું પછી શું થયું નયન નયન પછી શું થયું નયન ચીચી કરે છે હે નયન શું કરે છે અત્યારે નયન અત્યારે શું કરે છે પ્રેશર આપે છે નયન શું કરે છે અત્યારે હે નયન તો પાછળ ના ખસીસ અહીંયા મમ્મીને ત્યાંથી છે ત્યાં લઈ જઈશ તો હા કઈ જવાનું છે તને કઈ જવાનું છે નયન કઈ બાય બાય જેવું છે તારે નયન બાય બાય જેવું છે તારે હે ખસાડતા બહાર લઈ જઈશ તો બોલ નયન આગુ